વીકેન્ડ આવી ગયું મિત્રો. હવે વીકેન્ડમાં આપણે બધાને એ ચિંતા હોય છે કે આપણે આપણા બાળકોને એવી નેચરલ જગ્યા ક્યાં લઈ જઈએ જ્યાં બાળકો એન્જોય બી કરી શકે, નેચરને માણી શકે, નેચર વિશે જાણકારી પણ મેળવી શકે. તો આપણે એવી જગ્યાઓનું જ આ ચેનલના માધ્યમ દ્વારા તમારા જોડે લાવતા હોય છે જગ્યાઓની જાણકારી. ઓકે, અમે આજે એક એવી જગ્યા તમને લઈને આવ્યા છે જ્યાં તમારા બાળકો સાપ વિશે જાણકારી મેળવી શકે, પપેટ શો જોઈ શકશે અને પક્ષીઓને ખવડાવી બી શકશે. અને ઘણા બધા અહીંયા નેચરલ સરસ જગ્યા છે, એડવેન્ચર પાર્ક બી છે, ચિલ્ડ્રન પ્લે એરિયા બી છે. તો હવે તમને નામ જાણવાની ઉત્સુકતા થઈ છે તો હું વિરાજ મહેશ્વરી, કેમેરામેન નીતિન પટેલ સાથે તમારું હાર્દિક સ્વાગત કરું છું અમારી યુટ્યુબ ચેનલ સર્કલ ઓફ લાઈફમાં. આજે અમે તમને લઈને આવ્યા છે સુંદરવન, જે ઇસરો જોડે સેટેલાઇટ એરિયામાં આવેલું છે. તો ચલો આપણે વિડીયોમાં જોઈએ આગળ કે આમાં અંદર શું શું ફેસિલિટીઝ છે, કયા કયા સેક્શન આવેલા છે અને નેચર વિશે અહીંયા શું જાણકારી મળી શકે તમને અને તમારા બાળકોને. આ જ વિડીયોના અંત સુધી અમારા સુધી જોડાઈ રહેજો આ બધી જાણકારી મેળવવા માટે. આજે આપણા ઘરમાં બાળકો જોઈએ છે કે એ લોકો ઘરમાં બેઠા બેઠા ટીવી અને ફોનમાં જ વ્યસ્ત હોય છે. આપણે ઈચ્છીએ કે એ લોકો ફિઝિકલ એક્ટિવિટી કરે ને એન્જોય કરીને પોતાને ફિટ બી રાખે. તો આપણે આજે સુંદરવન એક સરસ પ્રયાસ કરી રહ્યું છે. અહીંયા એક સરસ મજાનો એડવેન્ચર પાર્ક આવેલો છે જેમાં ઘણી બધી એક્ટિવિટીઝ છે જે આપણે આગળ જોઈશું વિડીયોમાં. તો બાળકોને અહીંયા લઈને આવો, એ લોકો અલગ અલગ એક્ટિવિટી કરીને પોતાને ફિઝિકલ ફિટ બી રાખી શકશે.
આજે આપણે જોયું કે આજે આપણે સુંદરવનની મુલાકાત લીધી છે. એક નેચર ડિસ્કવરી સેન્ટર છે જેમાં ઘણી બધી નેચરલ એક્ટિવિટીઝ આવેલી છે. તો તમે તમારા મિત્રોને બાળકોને લઈને આવો. અને નેક્સ્ટ એપિસોડમાં આપણે જોઈશું બર્ડ એવી રહી જે નવા એક્ઝોટિક બર્ડ છે એની અંદર પપેટ શો અને સ્નેક્સ આપણે નેક્સ્ટ એપિસોડમાં જોઈશું. તમારી સાથે જોડાયેલો રહો, તમારા પરિવાર મિત્રો જોડે શેર કરો અમારી સર્કલ ઓફ લાઈફ ચેનલને. અમારી સાથે જોડાયેલો રહો. આપના અમૂલ્ય સહકારને સમય બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.